હું છું સીએ એન એ મુનડકટ, રાજકોટ, ગુજરાતથી. આજે આપણે ઇન્કમટેક્સના કાયદા મુજબ ગિફ્ટ ક્યારે ટેક્સેબલ છે અને ક્યારે ટેક્સ ફ્રી છે તે અંગે વિસ્તારથી સમજશું. ઇન્કમટેક્સના કાયદા મુજબ જો વર્ષ દરમિયાન તમને 50,000 રૂપિયા ઉપર ગિફ્ટ મળેલું હોય તો તે ટેક્સેબલ છે. હવે આ ગિફ્ટ નાણાકીય સ્વરૂપે ગિફ્ટ મળેલું હોય કે નિયત કરેલ મિલકતના સ્વરૂપે ગિફ્ટ મળેલું હોય, બંનેનો ટોટલ કરીને જો રકમ 50,000 ઉપર થતી હોય તો તે ટેક્સેબલ છે. હવે આપણે એ સમજીએ કે નાણાકીય રીતે મળેલી ગિફ્ટ એટલે શું. નાણાકીય રીતે મળેલી ગિફ્ટ એટલે રોકડમાં ગિફ્ટ કે કોઈપણ પ્રકારના બેન્કિંગ ટ્રાન્ઝેક્શનથી મળેલી ગિફ્ટ, ચેકથી, ડ્રાફ્ટથી, આરટીજીએસથી મળેલી ગિફ્ટ નાણાકીય ગિફ્ટ ગણાશે. હવે નિયત કરેલ મિલકતમાં કઈ કઈ મિલકતનો સમાવેશ થાય છે એ આપણે સમજીએ. એક સ્થાવર મિલકત જેવી કે જમીન, મકાન, ઓફિસ. બે શેર્સ અને સિક્યુરિટી. ત્રણ સોનાના દાગીના, હીરાના દાગીના, સોનાની લગડી, ચાંદીની લગડીનો સમાવેશ થાય છે. કોઈપણ પ્રકારના પેઇન્ટિંગ કે ડ્રોઈંગ્સનો સમાવેશ નિયત કરેલ મિલકતમાં થાય છે. વર્ષ દરમિયાન જો તમને આ પ્રકારની ગિફ્ટ 50,000 રૂપિયા ઉપર મળેલ હોય તો તમારી આવકમાં ઉમેરી અને ટેક્સ ભરવાનો રહેશે. હવે એક વાત ખાસ નોંધી લેશો કે નિયત કરેલ મિલકતમાં મોટરકાર, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ કે ફર્નિચરનો સમાવેશ થતો નથી. જેથી જો તમને વર્ષ દરમિયાન આ પ્રકારની કોઈ પણ ગિફ્ટ મળેલ હોય તો તે ટેક્સેબલ નથી અને તમારી આવકમાં ઉમેરવાની નથી. હવે આપણે એ સમજીએ કે ગિફ્ટ ક્યારે ટેક્સ ફ્રી છે. નીચેની રીતે જો તમને ગિફ્ટ મળેલ હોય તો તે ટેક્સ ફ્રી છે. એક, જો તમને તમારા નજીકના સગા સંબંધી પાસેથી ગિફ્ટ મળેલ હોય તો તે ટેક્સ ફ્રી છે. હવે નજીકના સગા સંબંધીમાં કઈ કઈ વ્યક્તિ આવે તે અંગે આપણે વિસ્તારથી આ વિડીયોમાં આગળ સમજશું. બે, મ્યુનિસિપાલિટી કે ગ્રામ પંચાયત તરફથી કોઈ પણ પ્રકારની સહાય મળેલ હોય તો તે ટેક્સ ફ્રી છે. ટ્રસ્ટ તરફથી કોઈ પણ પ્રકારની સહાય મળેલ હોય તો તે ટેક્સ ફ્રી છે. વારસામાં વિલથી કે કોઈ પણ રીતે વારસાગત રીતે તમને કોઈ પણ રકમ મળેલ હોય તો તે ટેક્સ ફ્રી છે. ટ્રસ્ટને પણ તેને મળેલ ડોનેશન ટેક્સ ફ્રી છે. વર્ષ દરમિયાન તમને 50,000 નીચે જો ગિફ્ટ મળેલ હોય તો તે ટેક્સ ફ્રી છે. હવે એ ખાસ નોંધી લેશો કે જો કટકે કટકે 50,000 નીચે રકમ મળેલ હોય પણ તેનો ટોટલ 50,000 ઉપર થતો હોય તો ટોટલ રકમ ટેક્સેબલ થશે. અને વધારામાં ટોટલ રકમમાંથી 50,000ની રકમ બાદ કરવાની નથી, જે ખાસ નોંધશો. દાખલા તરીકે તમને 60,000 રૂપિયાની ગિફ્ટ મળેલ છે તો તેમાંથી તમારે 50,000 બાદ કરી અને 10,000 ટેક્સેબલ ગણવાના છે તેવું નથી, તે ખાસ નોંધી લેશો. હવે આપણે એ સમજીએ કે નજીકના રિલેટિવમાં કઈ કઈ વ્યક્તિ આવે. લગ્ન સાથી, પતિના કિસ્સામાં પતિ, પત્નીના કિસ્સામાં પતિ, માતા પિતા, દાદા દાદી, નાના નાની, ભાઈ ભાભી, બહેન બનેવી, કાકા કાકી, મામા માસી, ફૈબા ફુવા નો સમાવેશ થાય છે. પુત્ર, પુત્રવધુ, દીકરી, જમાઈ, પ્રપોત્ર, પ્રપોત્રવધુ, દિયર, દેરાણી, નણંદ, નણદોઈ, જેઠ, જેઠાણી નો સમાવેશ થાય છે. સાળી, સાઠુભાઈ, સાળા, સાળાના વાઈફનો સમાવેશ થાય છે. હવે મિત્રો ખાસ નોંધી લેશો કે ભાઈ બહેન એટલે સગા ભાઈ બહેન, કઝિન ભાઈ બહેન નહીં,
काका बापाना मामा भाईना भाई बहन गणाता नथी जेथी तेमना तरफथी मळेल गिफ्ट टेक्सेबल छे। વધારામાં એ પણ નોંધી લેશું કે જો તમને કોઈ ભાણેજે મામાને ગિફ્ટ આપેલી હોય કે ભત્રીજાએ કાકાને ગિફ્ટ આપેલું હોય તો તે ટેક્સેબલ છે। હવે તમે ખાસ નોંધવાનું છે કે જો ગિફ્ટ નજીકના સંબંધથી હોય તો ટેક્સ ફ્રી છે અને તેમાં તમારે કોઈપણ રકમનો બાદ નથી, એટલે ગમે તેટલી રકમની ગિફ્ટ તમને મળેલું હોય તો તે ટેક્સ ફ્રી છે। તો મને જો મોટી રકમની ગિફ્ટ મળેલ હોય તો પણ તે ટેક્સ ફ્રી છે। હવે પરંતુ એટલું ખાસ ખ્યાલ રાખજો કે ગિફ્ટ આપનારના ચોપડામાં આટલી રકમ હોવી જોઈએ। મિત્રો, આ અંગે આપને કોઈ પણ પ્રકારના સવાલ હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, મારી ડિટેલ નીચે આપેલ છે, મારો સંપર્ક કરી શકો છો। તમને મારો વિડીયો સારો લાગેલો હોય, ઉપયોગી લાગેલો હોય તો તેને લાઈક કરશો અને શેર કરશો। થેન્ક યુ।